નમસ્કાર મિત્રો, પ્રાકૃતિક આહારની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. થોડા લાંબા અંતરાલ પછી આપણે વિડીયો મૂકી રહ્યા છીએ, પણ આજના વિડીયોમાં હું તમને કોરિયલ નેચરલ ફાર્મિંગ કરીને એક પદ્ધતિ છે, જેનાથી આપણે જે લોકલ માઇક્રો ઓર્ગેનિઝમ હોય છે, ખાસ કરીને જે ફંગસ હોય છે, જે ફૂગ આપણે કહીએ છીએ, જે મદદરૂપ ફૂગ છે આપણા પ્લાન્ટ્સ માટે, અને જે કોઈ નુકસાન નથી કરતી, નુકસાન કરે તેવી પણ ફૂગ આવે છે, પણ આપણે આ જે પદ્ધતિ છે તે પદ્ધતિથી જે પ્લાન્ટ્સને ગ્રો કરવા માટે મદદરૂપ જે ફૂગ જે છે, માઇક્રો ઓર્ગેનિઝમ છે, તે ગ્રો કરવાના છે. એટલે તેના માટે હું તમને સૌપ્રથમ આપણે સ્ટેજમાં વિડીયો બનાવીશું. તો આ અત્યારે જે તમે જોઈ રહ્યા છો એ 10x10નું અથવા તો તમે 12x12નું અથવા 10x10નું બોક્સ બનાવી શકો છો. ચારે બાજુ પ્લેટ્સ મૂકેલી છે. આ 6 ઇંચ જેટલી લાકડાની પ્લેટ છે, ચારે બાજુ સ્ક્વેર છે, અને નીચે તમે જોઈ શકો છો તેને હાફ કરી અને વચ્ચે વચ્ચે જગ્યા રહે એવી રીતે પાટિયા મૂકેલા છે, જેથી કરીને જે કાંઈ પણ આપણે આને જમીન ઉપર મૂકશું તો માઇક્રો ઓર્ગેનિઝમ કે ફંગાઈ જે છે જે અંદરથી ઉપર આવી શકે અને આપણે આમાં ટ્રેપ કરી શકીએ. તો તેના માટે અત્યારે આજે છે સ્ટેજ IMO 1 સ્ટેજ છે, ઇન્ડિજિનસ માઇક્રો ઓર્ગેનિઝમ 1. તો તેના માટે આપણે અત્યારે તમે જોઈ શકો છો આ ભાત છે, સાદા જે આપણે ભાત યુઝ કરતા હોઈએ, અને તેમાં આ ભાત આપણે એકચ્યુઅલી હાફ કૂક કરેલા છે. હાફ કૂક એટલે કે તે સાવ પોચા પણ નહીં અને કઠણ પણ નહીં, એવી રીતે કૂક કરેલા છે. અને તમે જોઈ શકો છો આમાં તમારે લમ્પ્સ જે છે અથવા તો ગઠ્ઠા જે છે તે ના રહેવા જોઈએ. એટલે તમે આ રીતે છૂટા કરી અને આપણે આજે આપણે બોક્સ બનાવેલું છે તેમાં આપણે નીચે પાથરીશું. તો આ જે લમ્પ્સ જે થોડા ઘણા હોય તે તમારે હાથેથી તોડી નાખવાના અને છોટા છોટા ભાત કરી નાખવાના. આ રીતે ઇવનલી તમે નીચે સ્પ્રેડ કરી, હજી આપણે ભાત જોશે, આપણે અહીંયા આ લેવલ સુધી આપણે ભાતનું લેયર કરવાનું છે. તો આપણે ભાતને આ રીતે છૂટા કરી નાખશું. અને આ જ્યારે તમે પ્રોસિજર કરો ત્યારે તમારે ધ્યાન રાખવાનું હોય છે કે આપણે હાથ જે છે ચોખ્ખા રાખવાના છે, જેથી કરીને આપણા હાથમાં કોઈ પણ બીજા માઇક્રો ઓર્ગેનિઝમ હોય એ બધા આમાં ગ્રો ના થાય. એકચ્યુઅલી જાપાનમાં વિકસાવેલી ઓરિજિનલ પદ્ધતિ છે, અને કોરિયામાં લોકો આને બધું ખાસ કરીને યુઝ કરે છે. તો મિત્રો, આપણે જેમ તમે જોઈ શકો છો ભાતનું જે અધકચરા ભાત જે આપણે બાફેલા હતા તેનું લેયર કરી નાખ્યું છે. હવે તેની ઉપર આપણે કોઈ પણ જીવજંતુઓ અથવા તો ખિસકોલી કે ઉંદર કે કંઈ નુકસાન ના કરે એટલે આપણે આ જે મેશ જે છે એ ઉપર મૂકશું જાળી, અને તેની ઉપર આપણે આ બ્રીથેબલ જેમાં હવા અવર જવર થઈ શકે તેવું કપડું આપણે મૂકશું. આ પેપર ટાવલ છે. અને આપણે તેને સીલ કરવા માટે ઉપરથી સ્ટેપલર મારી દઈશું. તો આપણે ત્યાં હવે આ બોક્સને જે છે જમીન ઉપર આપણે મૂકશું. જેમ તમે જોઈ શકો છો વિડીયોમાં કે અહીંયા કાર્ડબોર્ડ ઉપર ફંગસ ગ્રો થયેલી છે. તો આપણે ત્યાં નીચે જમીન ઉપર આ બોક્સને મૂકી દઈશું, જેથી કરીને ફંગસ એમાં અંદર જઈ અને ગ્રો થઈ શકે.
તો મિત્રો આપણે આ જે ફંગસ જે છે, આ રીતે કાર્ડબોર્ડનો ટુકડો છે જેમાં ફંગસ ગ્રો થયેલી છે, તેને આપણે થોડી સ્ટ્રેન આમાં અંદર નાખશું જેથી કરીને જલ્દી ગ્રો થાય. તો હવે આપણે આપણું જે બોક્સ છે એને અંદર સીલ કરી દઈશું પૂરેપૂરું. થોડું આપણે બાકી રાખ્યું હતું જેથી કરીને આપણે અંદર થોડી સ્ટ્રેન નાખી શકીએ. અને તમે જનરલી આ બોક્સ જે છે આપણે જે જગ્યાએ ઝાડવું હોય અને તેની નીચે પાંદડાના આ રીતે પડેલું હોય સુકેલું, તો ત્યાં તમે જોવો તો અને તમને જો ફંગસની વ્હાઇટ સ્ટ્રેન કે એવું કશું દેખાય તો એ જગ્યા સારી રહે બોક્સને મૂકવા માટે. આની ઉપર આપણે થોડા પાંદડા નાખી દઈશું, થોડા કેટલા બધા થોડા બસ બસ. અને હવે આ બોક્સને આ રીતે આપણે મૂકી દઈશું અને વરસાદ કે કશું ના આવે એની ઉપર, તેથી કરીને આપણે ઉપર થોડું કવર કરી દઈશું જેથી કરીને વરસાદ એની ઉપર ના પડે. એટલું તમારે ધ્યાન રાખવાનું છે. અને હવે આપણે આને 5 થી 7 દિવસ જેટલું, અઠવાડિયે જેટલું આપણે આને મૂકી રાખશું. અને નેક્સ્ટ વિડીયોમાં શું કરવાનું છે, નેક્સ્ટ સ્ટેપમાં શું કરવાનું છે તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવશું.